So in last class, we started Unit-1, Introduction of PLCs. Okay. Programmable Logic Controller આપણો સબ્જેક્ટ છે. એમાં આપણે ચેપ્ટર 1 સ્ટાર્ટ કરેલું ઇન્ટ્રોડક્શન ઓફ PLC. ઓકે, જેમાં મેં તમને સ્ટાર્ટિંગ ફર્સ્ટ ટોપિક કરાવેલો ઇન્ટ્રોડક્શન ઓફ વેરિયસ પ્રોસેસ કંટ્રોલ. ત્રણ અલગ અલગ પ્રકારની પ્રોસેસ કંટ્રોલ જે છે એના વિશે આપણે સમજ્યા. ફર્સ્ટ ઓફ ઓલ વોટ ઇઝ પ્રોસેસ કંટ્રોલ, અને પછી ત્રણ અલગ અલગ પ્રકારની જે પ્રોસેસ કંટ્રોલ છે એ જે છે continuous process control, discrete process control and composite process control. આપણે આટલા પ્રકારની process control સમજેલું. Today we will start with PLC. PLC નો introduction. What is PLC? PLC stands for Programmable Logic Controller. Okay, it stands for Programmable Logic Controller. So PLC છે શું? Basically, what is a PLC? So PLC એક solid state device છે. Okay, एक solid state device છે that is used to manage electromechanical processes, usually in the industrial niche. मतलब જે industrial processes જે છે, industries જે છે એની અંદર એક computing device એક રીતે કહી શકીએ તો એક industrial computer છે. Okay, જે programmable છે. Okay, and it is used to manage electromechanical processes. Now what is electromechanical processes? For example, assembly lines છે, machines છે, robotic devices છે. Okay, તો આ બધા માટે PLC જે છે યુઝ થાય છે. So a PLC is a industrial computer. Okay, and it is adapted for the control of manufacturing processes. Clear? Okay. Next is types of PLC. PLC na prakar. PLC na types kya hai? We have three types of PLCs: fixed type PLC, modular type PLC, and rack type PLC. Fixed type PLC એટલે શું કે આ પ્રકારની જે PLC જે છે એ આખી એક સિંગલ યુનિટ હોય છે. ઓકે, સો IO મોડ્યુલ્સ જે છે તમારા એ ઇનપુટ આઉટપુટ મોડ્યુલ્સ અને તમારું જે CPU જે છે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ એ બધું એકમાં જ આવી જાય. It is all a single unit. So અને આપણે કહીએ છીએ ફિક્સ્ડ ટાઈપ પીએલસી. તો આમાં જે નંબર ઓફ ઇનપુટ આઉટપુટ જે સપોર્ટ કરે છે એ મેન્યુફેક્ચરર જ્યારે એને ડિઝાઇન કરે છે અને બનાવે છે ત્યારે એ ફિક્સ થઈ ગયા હોય છે. લેટર ઓન તમે એને ચેન્જ કરી શકતા નથી. મતલબ સપોઝ તમારે ઇનપુટ મોડ્યુલ્સ ચેન્જ કરવા છે, મતલબ તમારે એડ કરવા છે, નંબર ઓફ ઇનપુટ નંબર ઓફ આઉટપુટ તમારે ચેન્જ કરવા છે, તે તમે આગળ જતા ચેન્જ કરી શકતા નથી. તો આને કહેવાય છે ફિક્સ્ડ ટાઈપ ઓફ પીએલસી. Okay, next is modular type of PLC. In this type of PLC, the number of input and output can be increased by the addition of modules to the existing PLC. मतलब આ પ્રકારની જે PLC જે છે એ મોડિફિકેશન માટે ઓપન હોય છે. મતલબ આમાં તમે number of input and number of output change કરી શકો છો according to your requirement by the addition of input output modules. Okay, આની કહેવાય છે modular type of PLC. And the third type is rack type of PLC. આ પ્રકારની જે PLC જે છે એના જેટલા કમ્પોનેન્ટ્સ છે, CPU and the IO modules and everything, એ બધા કેવા હશે? સેપરેટ હશે અને પછી એ બધાને એસેમ્બલ કરવામાં આવે છે. ઓકે, they all are separate and then they are assembled together. બધાને પછી ભેગા કરવામાં આવે છે અને એક યુનિટ ફોર્મ કરવામાં આવે છે. ઓકે, and it is done by mounting the individual components on a rack. Okay, that is why આને કહેવાય છે rack type of PLC. સમજાણું આટલું? ઓકે, in this type of PLC હવે આપણે શું કીધું કે બધા કમ્પોનેન્ટ્સ તમે ઇન્ડિવિડ્યુઅલી અલગ અલગ લીધા છે. So this type of PLC can support so many number of input and output. Why? Because તમે આને મોડિફિકેશન કરીને તમે input output modules you can add externally અને એના અકોર્ડિંગ તમે number of input and number of output જે છે એ તમે ઇન્ક્રીઝ કરી શકો છો. બરાબર? તો આ થઈ ગઈ તમારી ત્રણ ટાઈપની PLC: ફિક્સ્ડ ટાઈપ, મોડ્યુલર ટાઈપ એન્ડ rack ટાઈપ. PLC ના મેન્યુફેક્ચરર્સ બ્રાન્ડ્સ કઈ કઈ બ્રાન્ડમાં અવેલેબલ છે? There are so many brands. એમાંથી અમુક મેં લિસ્ટ આઉટ કરેલી છે: એલન બ્રેડલી, સિમેન્સ, ઓમરોન, ડેલ્ટા, મિત્સુબિશી. હજી આના સિવાય પણ ઘણા બધા છે, પણ મેં આટલી લિસ્ટ આઉટ કરેલી છે. PLC is available in these following brands. Next is the block diagram of PLC. PLC નો બ્લોક ડાયાગ્રામ અને PLC નો આર્કિટેક્ચર, આ બે વસ્તુ આપણે સમજવાની છે. ઓકે, ફર્સ્ટ ઇઝ ધ બ્લોક ડાયાગ્રામ ઓફ PLC. એક્ઝામમાં આ ક્વેશ્ચન પૂછાવાના ચાન્સીસ
બહુ વધારે છે કે પીએલસી નો બ્લોક ડાયાગ્રામ જે છે એ ડ્રો કરો અને સમજાવો. ઓકે, આઈ થિંક તમે લોકો આ વસ્તુ ફર્સ્ટ સેમેસ્ટર થી કરતા આવો છો. ફર્સ્ટ સેમેસ્ટરમાં સબ્જેક્ટ છે FOICE. એની અંદર લાસ્ટ ચેપ્ટરમાં ટોપિક આવે છે, એક છે પીએલસી નો બ્લોક ડાયાગ્રામ અને બીજો છે DCS નો ડાયાગ્રામ. ઓકે, સો યુ શુડ remember this diagram, PLC નો બ્લોક ડાયાગ્રામ. ઓકે, સૌથી વચ્ચે છે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. ઓકે, પીએલસી નું હાર્ટ, એનું જ્યાં કંટ્રોલિંગ જે થાય છે, that is the central processing unit, એનો મેઇન પ્રોસેસર ક્યાં છે? અહીંયા. એની સાથે જોડાયેલું હશે મેમરી યુનિટ. ઓકે, મેમરી યુનિટ છે. મેમરી યુનિટને બે પાર્ટમાં ડિવાઈડ કરેલું છે. એક છે યુઝર મેમરી અને એક છે ડેટા મેમરી. ઓકે, યુઝર મેમરીને આપણે પ્રોગ્રામ મેમરી પણ કહી શકીએ છીએ. અને પછી આવે છે તમારું સિરિયલ પોર્ટ. સિરિયલ પોર્ટ જે છે એ કનેક્શન માટે છે વિથ ધ પ્રોગ્રામિંગ ડિવાઇસ. તમારું જે કંટ્રોલર છે, મતલબ તમારી પીએલસી જે છે, એને તમારે એની પાસે કોઈ ફંક્શન એક્ઝિક્યુટ કરાવવું હોય, તમને શું જોશે? એના માટે તમારે એમાં પ્રોગ્રામ લોડ કરવો પડશે. ઓકે, તમારે એક લોજિક બનાવવું પડશે અને લોજિક જે છે એ તમારે ફોર્મ કરી એનો પ્રોગ્રામ બનાવી અને પછી એ પ્રોગ્રામ જે છે એ તમારે એમાં લોડ કરવો પડશે. ત્યારે જઈને તમારી પીએલસી જે છે એ પ્રોગ્રામને એક્ઝિક્યુટ કરશે અને તમારું રિક્વાયર્ડ આઉટપુટ જનરેટ કરશે. બરાબર? So for that we have a programming device. એના સિવાય આપણી પાસે છે પાવર સપ્લાય and we have isolation, optical isolation. isolation કેના માટે છે? તો કોઈ external interferences જે છે એ તમારે પીએલસી સુધી ના પહોંચે એના માટે we have kept optical isolation. And then we have the input and output modules. Okay, આ છે તમારું input module અને તમારું output module. જેટલા પણ input આવતા હશે from the field, they are connected first to the input module અને પછી input module માંથી જશે તમારા CPU માં. ઓકે, and same thing, જ્યારે પીએલસી કોઈ ડેટાને પ્રોસેસ કરે છે, કોઈ પ્રોગ્રામને એક્ઝિક્યુટ કરે છે, and then that પ્રોગ્રામ એક્ઝિક્યુટ પછી જે વેલ્યુ આવી હશે, that will be in binary number, either 0 or 1. એ જે આઉટપુટ જે છે it is given to the output module અને આઉટપુટ મોડ્યુલ થ્રુ ફિલ્ડમાં જે ડિવાઇસીસ જે લગાવેલા છે એની પાસે આઉટપુટ જશે. ઓકે, સો પીએલસી જે છે એ એક સોલિડ સ્ટેટ કંટ્રોલ સિસ્ટમ છે. બરાબર? જેની અંદર તમે ઇનપુટ જે ડિવાઇસીસ જોડાયેલા છે એને મોનિટર કરે છે, મતલબ જે વેલ્યુઝ જે આવે છે એને મોનિટર કરે છે with the help of the program જે આપણે એમાં અપલોડ કરેલો હોય છે. ઓકે, અને એના અકોર્ડિંગ જે સ્ટોર થયેલી મેમરી જે છે, જે પ્રોગ્રામ તમે નાખો છો એ મેમરીમાં સ્ટોર થશે અને પછી એ સાયકલ રન કરશે, પ્રોગ્રામ રન કરશે અને પછી આઉટપુટ જે છે આઉટપુટ મોડ્યુલમાં જશે અને એના અકોર્ડિંગ જે ફિલ્ડમાં જે ડિવાઇસીસ જે લગાવેલા છે જેને તમારે કંટ્રોલ કરવાના છે એને કમાન્ડ આપશે. ઓકે, સો જે ઇલેક્ટ્રોનિક યોર પીએલસી ઇઝ અ ડિજિટલ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ. બરાબર? જેમાં કમાન્ડ્સ જે આપેલા હશે, જે પ્રોગ્રામ તમે એડ કરેલો છે, લોજિક, ઓકે, એ જે પ્રોગ્રામેબલ મેમરી છે એનો યુઝ થાય છે અને જે તમારું સ્પેસિફિક ટાસ્ક છે જે તમારે એક્ઝિક્યુટ કરવાનું છે. ફોર એક્ઝામ્પલ, તમારી પાસે આઉટપુટમાં કોઈ વાલ્વ છે, તમારે વાલ્વને ઓપન ઓર ક્લોઝ કરવાનો છે. સો એના માટે જે પ્રોગ્રામ તમે અપલોડ કરેલો હશે એ પ્રોગ્રામ રન થશે અને પછી જે ઇનપુટમાં જે ડેટા આવે છે એના અકોર્ડિંગ, એ વેલ્યુઝના અકોર્ડિંગ આઉટપુટ જનરેટ થશે અને એ જે આઉટપુટ જે છે આઉટપુટ મોડ્યુલની થ્રુ આપવામાં આવશે ટુ ધ ફિલ્ડ ડિવાઇસ. ફોર એક્ઝામ્પલ, અ કંટ્રોલ વાલ્વ, અને એના અકોર્ડિંગ એ વાલ્વ જે છે ઓપન ઓર ક્લોઝ થશે. ઓકે, સ્પેસિફિક ટાસ્ક કયા કયા હોઈ શકે છે? લોજિક, સિક્વન્સ, ટાઈમિંગ, કાઉન્ટિંગ, પછી કોઈ એરિથમેટિક ફંક્શન્સ છે. ઓકે, પ્રોસેસ કંટ્રોલ માટે આ બધા જે ફંક્શન્સ જે છે એ યુઝ થાય છે. સો આ બધા એક્ઝિક્યુટ થાય છે થ્રુ ધ પીએલસી. ઓકે, ક્લિયર અહીંયા સુધી? Okay, PLC architecture. As seen from the block diagram, the PLC consists of CPU, power supply, input module, output module, and the programming device. Okay, actually, મેં તમને કરાવ્યું છે already. The memory unit is divided into two types. Memory unit જે છે બે ભાગમાં વહેંચાયેલું છે. કયું કયું છે? તો કે program memory and the data memory.
આપણે અહીંયા યુઝર મેમરી લખેલું છે, which is your program memory. Program memory શું છે? The ladder logic program downloaded will be stored in this unit. આપણે જે ladder logic બનાવીએ છીએ, તમારે કોઈ પણ પ્રોસેસરને રન કરાવવું હોય અથવા તમારે કોઈ પણ પ્રોસેસરનો યુઝ કરવો હોય તો you will need a program. ઓકે, એક લોજિક જોશે તમને. તો એ જે લેડર લોજિક જે છે, પ્રોગ્રામ જે છે, એ તમે અપલોડ કરશો પીએલસી માં તો ઇટ વિલ બી સ્ટોર્ડ ઇન ધ પ્રોગ્રામ મેમરી. અને બીજી છે ડેટા મેમરી. તમારું જે ઇનપુટ અને આઉટપુટ મોડ્યુલ જે છે એમાંથી જે ડેટા આવે છે ઇટ ઇઝ સ્ટોર્ડ ઇન ધ ડેટા મેમરી. ઓકે, the input from the field device is received in the input module. જે મેં તમને હમણાં સમજાવ્યું કે તમારે જે ફિલ્ડ ડિવાઇસીસ જેટલા બી છે, તમારે જેટલા સેન્સર્સ છે, એ બધાનો ડેટા જે છે ઇટ ઇઝ કમિંગ ટુ ધ ઇનપુટ મોડ્યુલ. ઓકે, ડાયરેક્ટલી આપણે પીએલસી માં નથી આપતા. એનું રીઝન છે કે તમારો જે અલગ અલગ ડિવાઇસીસ માંથી જે ડેટા આવે છે, જે સેન્સર્સ નો જે ડેટા આવે છે, ઓકે, ઇટ્સ નોટ નેસેસરી કે એ બધા સેમ વોલ્ટેજ લાઇનમાં જ હોય, પણ આપણે જ્યારે પીએલસી ને ઇનપુટ આપવાનું છે તો આપણે એને 5 વોલ્ટ ઇનપુટ જે છે એ આપીએ છીએ, 0 volt and 5 volt binary. So for that purpose, we have a input module. The input devices can be push button, limit switch, pressure switch, કોઈ પણ અલગ અલગ પ્રકારના sensors or otherwise કોઈ તમારા જે switches જે છે that can be in your input devices. Field માંથી sensors માંથી જે data આવે છે that comes to these field input devices and એમાંથી it goes to the input module. Okay, the input module receives the signal from the field devices and passes through the isolation barrier. આપણે હમણાં isolation barrier ની વાત કરી કે isolation barrier જે છે એ શું કરે છે, તમારો જે પીએલસી જે છે એને સેફ રાખે છે from external interference. ઓકે, બહારથી કોઈ જે એક્સટર્નલ એક્સ્ટ્રા જે સિગ્નલ્સ જે છે કે પછી બીજા કોઈ ઇન્ટરફરન્સ છે એની સામે તમારી પીએલસી ને પ્રોટેક્ટ કરે છે. ઓકે, સો આટલું સમજાણું? ઓકે, and is then converted to the required 5 volt and sent to the PLC. Input module ની અંદર શું થશે, તમારું જે input devices માંથી જે signal આવે છે it is converted to 5 volt and then sent to the PLC. The isolation barrier prevents the external events from interfering with the PLC and causing module failure. Okay, the value of either 0 or 1 is stored in the data memory. After execution of the program is sent to the output module. આપણે પહેલા આટલું સમજ્યા કે પહેલા ઇનપુટ ડિવાઇસીસ માંથી ઇનપુટ મોડ્યુલ માં આવે છે અને ઇનપુટ મોડ્યુલ માંથી જે તમારું સિગ્નલ જે છે ઇટ ગોઝ ટુ ધ પીએલસી. એના પછી પ્રોગ્રામ રન થાય છે. ઓકે, એના પછી તમે જે લેડર લોજિક પ્રોવાઈડ કરેલું છે એ રન થાય છે. The input signal from the input module is stored in data memory. The data is then used for execution of the program that is downloaded into the PLC. જે મેં તમને હમણાં પહેલા જ સમજાવ્યું કે આપણે જે પ્રોગ્રામ જે લોજિક આપણે જે ડેવલપ કરેલો છે એ આપણે જ્યારે પીએલસી માં સ્ટોર કરીએ છીએ, પીએલસી જ્યારે આપણે અપલોડ કરીએ છીએ તો પીએલસી જે છે એને સ્ટોર કરે છે ઇનટુ ઇટ્સ પ્રોગ્રામ મેમરી. ઓકે, જસ્ટ અ મિનિટ. સો એ જે પ્રોગ્રામ આપણે લોડ કરેલો હતો એની પાસે જે ઇનપુટ માંથી ડેટા આવે છે એના અકોર્ડિંગ પ્રોગ્રામના અકોર્ડિંગ એ આખું પ્રોગ્રામ રન કરશે. ઓકે, and the output status which is there on the program output is stored in the data memory. So memory ના બે ભાગ આપણને ક્લિયર થઈ ગયા કે પીએલસી માં મેમરી જે છે એક પ્રોગ્રામ મેમરી હશે અને એક ડેટા મેમરી હશે. ઓકે, the data from the memory is sent to the output module which is used to control the field devices. એમાંથી જે ડેટા જે છે ક્યાંથી, okay, the value of either 0 or 1 is stored in the data memory. After execution of the program is sent to the output module. Program એકવાર રન થયો એટલે બાઇનરી માં આઉટપુટ આવશે either 0 or 1. Okay, it is stored in the data memory. After execution of the program is sent to the output module. The output module also contains isolation barrier to protect the PLC from external interferences.
The signal from the PLC is converted into corresponding analog or digital signal according to the module to which it is connected. PLC માંથી જે સિગ્નલ આવે છે એને ફિલ્ડ ડિવાઇસીસમાં આપતા પહેલા આઉટપુટ મોડ્યુલમાં કન્વર્ટ કરવું પડે છે. ઓકે, ફર્સ્ટ ઇટ ઇઝ કન્વર્ટેડ into proper form, either analog or digital signal, અને પછી એને આઉટપુટ ફિલ્ડ ડિવાઇસમાં આપવામાં આવે છે. Okay, this process of reading the input value, executing the program and writing the output is called scanning. આપણે કહે ને PLC નો એક આખો સ્કેન સાયકલ હોય છે. Now what is a scan cycle? કે તમારો જે ઇનપુટ વેલ્યુ રીડ થાય છે, પ્રોગ્રામ રન થાય છે, એક્ઝિક્યુટ થાય છે and output values write થાય છે through the output module into the field devices. આ જે આખું પ્રોસેસ જે છે એને આપણે કહીએ છીએ સ્કેનિંગ. ઓકે, આટલું ક્લિયર? પ્લીઝ ડ્રોપ અ યસ ઓર નો ઇન ધ chat box. Okay, thank you. Next we have the advantages and disadvantages of PLC. Okay, PLC ના output devices માં there can be different type of devices. કોઈ actuators હોઈ શકે છે, solenoid હોઈ શકે છે, motor, alarms, anything. જે controller ના logic થી તમે control કરવા માંગો છો એ બધા devices will be in your output or field device. Okay, PLC ના advantages શું છે કે PLC it is reliable, એનું logic જે છે ડેવલપ કરવું અને ચેન્જ કરવું it is quite easy. Every single time તમારી એપ્લિકેશન કે તમારી રિક્વાયરમેન્ટ ચેન્જ થાય છે તો તમે સિમ્પલી તમારું જે લેડર લોજિક જે તમે ડેવલપ કરેલું છે યુ ચેન્જ ઇટ, તમે એમાં મોડિફિકેશન્સ કરી નાખો, અપલોડ કરો અને રન કરો, બરાબર? તો તમારું જે ડિઝાયર્ડ આઉટપુટ જે છે એ તમને મળી જશે. આનો પાવર કન્ઝમ્પશન લો છે, એક એનો એડવાન્ટેજ છે કે એનું પાવર કન્ઝમ્પશન કેવું છે? લો. એક જ મિનિટ. મેન્ટેનન્સ એનું ઈઝી છે, ઈઝી ટુ મેન્ટેન, અને ઓપરેટર ઇન્ટરફેસ જે છે એ બી એકદમ ઈઝી છે. ઓકે, આ બધા એના એડવાન્ટેજીસ છે. ડિસએડવાન્ટેજ શું છે પીએલસી નો કે ઇટ ઇઝ અ પ્રોપ્રાઇટરી ડિવાઇસ. પ્રોપ્રાઇટરી ડિવાઇસ એટલે શું કે એના જે પાર્ટ્સ અને સોફ્ટવેર જે છે ને એ જે એક મેન્યુફેક્ચરર પાસેથી જે લીધેલા હોય, whosoever has manufactured it, એ બીજા મેન્યુફેક્ચરર નું બનેલા ભાગ સાથે કમ્પેટેબલ હોતા નથી. મીન્સ કે આપણે એને કોમ્બિનેશનમાં વાપરી શકીએ નહીં. સો આ એક એનો ડિસએડવાન્ટેજ છે. ઓકે, અને એનું પરફોર્મન્સ અને ફ્લેક્સિબિલિટી જો તમારે ઇમ્પ્રુવ કરવી હોય, તમારી પાસે જે તે બ્રાન્ડની પીએલસી છે, તમારે એનું પરફોર્મન્સ અને ફ્લેક્સિબિલિટી ઇમ્પ્રુવ કરવી હોય તો તમારે બીજા અલગથી મોડ્યુલ્સ જે છે એમાં એડ કરવા પડે છે. ઓકે, પીએલસી ની એપ્લિકેશન છે મેન્યુફેક્ચરિંગ અને મશીન ઇન્ડસ્ટ્રીઝમાં, ફૂડ એન્ડ બેવરેજ ઇન્ડસ્ટ્રીઝમાં, મેટલ ઇન્ડસ્ટ્રીઝમાં, મોસ્ટલી જે પ્રોસેસ ઇન્ડસ્ટ્રીઝ જે છે ત્યાં આપણે ઓટોમેશનની રિક્વાયરમેન્ટ હોય, there we use the PLC. ઓકે, આટલું ક્લિયર બધાને? ઓકે, ઓલરાઈટ. સો આજે આપણે અહીંયા સુધી રાખીએ છીએ. નેક્સ્ટ ક્લાસથી આપણે આગળ કન્ટિન્યુ કરશું. ઓલરાઈટ, you can leave the meeting. Thank you.